હેલો લે ને કમલા, બધા સારા છે? સબ ઠીક ઠાક? આજે ટ્યુઝડે છે ને, એ છે ને અમુક કોમેન્ટ આવેલી હતી કાલે કે પરમ દાડે કે આ દૂધી છે ને, આ દૂધી જો, દૂધી આખું પલપત છે, પીસી થઈને બોઇલ કરેલા. કારણ કે દૂધીના એડવાન્ટેજીસ શું છે, કારણ કે એનું મેઇન ફાયદા શું છે કે તમે આટલી બધી દૂધી ખાઓ તો છે ને એટલું બધું છે ને, તો મોટો યાદ બી નહીં રહેલા. તો પછી મેં હમણાં યાદ કર્યું ને, થોડું થોડું લખ્યું જે જે મને યાદ આવ્યું તે, તો મેં બોલો કહી દેમ દૂધીના શું ફાયદા છે તે. જો દૂધી છે ને એ ગેસ, એસિડિટી, કબજિયાત એ બધા માટે, ડાયજેશન માટે બહુ સારી વસ્તુ છે. બોડી ડાયટ ખાવાનું ડાયજેસ્ટ કરવા માટે, પછી છે ને બોડીના છે ને બોડીના ટોક્સિક ઇન્ટિરિયર ટોક્સિક્સ હોય, એ ટોક્સિક એટલે એક જાતનું ઝેરી દ્રવ્ય હોય બધા, જે બોડીને જરૂર નહીં હોય, બોડીને નુકસાન કરતું હોય છે. તો તે ટોક્સિક્સને બધાને બહાર કાઢવામાં બી બહુ મોટો રોલ છે દૂધીનો. પછી હું તમને ખબર, એ ટોક્સિક બહાર નીકળે ને તો તમારું બદન કેવું થઈ જાય ખબર? બરાબર સ્ફૂર્તિલું થઈ જાય, લીવરને બી સ્ટ્રોંગ બનાવે. પછી શું કરે ખબર, ટોક્સિક બહાર કાઢી લીધેલા હોય ને, અનવોન્ટેડ બધું હોય ને, કચરો એ બધો બહાર કાઢે, એટલે પછી શું ખબર, તમારો ચહેરો બી ચમકતો થઈ જાય. કેવો થઈ જાય? એ મારો ચહેરો ચમકતો લાગે કે કોણ જયારે? હું તો બહુ ખામ છું, ચહેરો ચમકતો લાગતો હોય તો કહેજો મને. હા, ચહેરો ચમકતો થઈ જાય ના રિયલી, કેમ હે? ટોક્સિક બહાર નીકળે ને તો એનાથી ચહેરો ની આખી બોડી ચમકતી થઈ જાય, શાઇનિંગ, બોડીમાં શાઇનિંગ આવે. પછી આટલું બધું યાદ નહીં રહે એટલે મેં લખું, મૂકું એક થોડીક વારમાં બધું બોલવાનું એટલે જલ્દી જલ્દી. પછી બીજું શું ખબર, આપણે વજન ઘટાડવા માટે કેટલી બધી દવાઓ કરીએ હે ને, વજન ઘટાડવા માટે, ઓબેસિટી ઘટાડવા માટે કેટલી બધી દવાઓ ઘટાડવા આપણે ખબર ને. અચ્છા, વજન ઘટાડવા માટેનું સૌથી મોટું બહુ સારું હથિયાર આપણે કહીએ ને રામબાણ ઇલાજ, અચ્છા કે વજન ઘટાડવા માટે દૂધી ખાવ ને તો બોડી ટાઈટ રહે. દૂધી આપણે ખાવ ને તો બોડી કેવી રહે ખબર? ટાઈટ રહે. મેં નહીં કીધું યુપી વાળાની બોડી ટાઈટ, એ લોકોની બોડી એકદમ ટાઈટ હોય, વધારાનું ગોસ દેખાય જ નહીં. ને આપણી બોડી કેવી હોય? હા, બધે બધ ગોસ હલે ખબર, એમ એ કરે ને તો બી ગોસ હલતું હોય ખબર, એમ એમ કરે, મૂવમેન્ટ કરે, ચાલે તો બી બધે બધ ગોસ હલે આપણું, એવું વધારાનું ગોસ બધું. અચ્છા, તે બધું વધારાનું ગોસ છે ને ઓછું કરી લાગે, વધારાનું ગોસ ઓછું કરી લાગે, મતલબ વજન ઓછો કરી લાગેલા. ને પછી છે ને બીજું મેઇન થિંગ ખબર, તમારી બોડીને એનર્જેટિક બનાવી દે. કેવી બનાવે? એવું લાગે કે બોડીમાં બહુ એનર્જી છે, સામે વાળાને બી એનર્જી લાગે ને આપણને બી એનર્જી લાગે. આ બધું આ દૂધીના ફાયદા જે મને ધ્યાનમાં આવતા ને, તમે હમણાં જલ્દી જલ્દી લખ્યા દૂધી આવી પછી. અચ્છા, નાસ્તો કંઈ તાજો નથી બનાવેલો, આ દૂધી જ ખાલી તાજી બનાવી લીધી. આ છે ને બેસન, પેલું લેટોનું જે બેસન જોયેલું ને આપણે, લેટોનું જે બેસન બનાવે તે રેસીપીમાં જોયેલું ને, અચ્છા તે જ બેસનમાં આ લોકો ચીકણી ભાજી રાખેલી છે, મને બહુ સારી લાગે. આ ચીકણી ભાજી મને બહુ સારી લાગે, એને કે બટવાની ભાજી બી કહે ને, બીજું કંઈ નામ બી છે બટવાની ભાજી, હું ચીકણી ભાજી કેમ, બટવાની ભાજી બી કહે ને, બીજી બી કંઈ ભાજી, બીજું બી કંઈ નામ છે એનું. તો તે મને બહુ સારું લાગે. તો તે રાતના બનાવેલું હતું, પછી નાસ્તામાં તે જ મોકલી દીધું. રોટી બીજું રાતની જ છે. અચ્છા, બે ખજૂર છે ને આ લડ્ડુ જે છે ને તે બોડાના ફેમસ લડ્ડુ છે, તે લોકોએ મંગાવેલા ઘરવાલાએ, બોડાના ફેમસ લડ્ડુ બોક્સ આવેલું છે મારે, સારું એક મોકલું હે. ચાયનો એક કપ છે, સોલ્ટ છે ને મીઠું છે, બધા